મારે જાણવું હતું કે યુટા મા બાપ ને સાચવતા નથી હોતા અને તે મરી ગયા પછી એમની પૂજા કરે છે કે એમાં કઈ સરખું થાય છે. ફોન અમે અહીંથી ડિસ્કનેક્ટ કરી. બસ હવે વાત પણ આ પણ સાચી છે અને જાણવા જેવી છે કે ભાઈ જીવતા મા બાપ હોય અને એની કદર ના કરે, હેરાન કરે, કિંમત ના કરે અને તેમના ગયા બાદ આ બધા વિધિ વિધાન કે આ બધી આપણે કાર્ય કરીએ તો શું, લોકોને એ પણ જાણવું છે. હવે ખરેખર જો આટલું જાણી લેવાનું છે, સત્ય કેવું હોય, સત્ય જાણવું જોઈએ, સમજવું જોઈએ અને સાંભળવું જોઈએ. આજના સમયમાં આપણને એવું લાગે કે ભાઈ આ વાત પિતૃઓની પૂર્વજોની કેટલી સ્થાને છે કે અસ્થાને છે એવો વિચાર આવે, પણ લોકો પૂછે છે, સમજવું છે, જાણવું છે. પહેલી વાત કે અત્યારે જીવતા મા બાપ હોય અને આપણે એમની કેર ના કરીએ તો શું, તો કે દોષ લાગે, અવશ્ય લાગે. ક્યારે લાગે, તો કે વિનારણે, આ બરાબર સમજી લેજો, વિના કારણે આપણે મા બાપને પરેશાન કરીએ, હેરાન કરીએ, સેવા ના કરીએ, તેમનું કયું ના કરીએ, તેમની ઈચ્છાનું પાલન ના કરીએ, તે જે ઈચ્છે છે તે પ્રકારે આપણે જીવનમાં કાર્ય ના કરીએ અને તેમને પીડા આપીએ કે દુઃખી કરીએ, ત્યારે એવું કહે છે કે હયાત મા બાપ તો ભવિષ્ય જ્યારે પિતૃ બનશે ત્યારે બનશે, પણ આપણા ઓરિજિનલ જે પૂર્વજો કે પિતૃ હોય ને એ પણ રુષ્ટ થાય છે, કારણ કે આ તેમના જ સંતાનો છે, સમજો. એટલે એવું બનવું ના જોઈએ જીવનમાં, દરેકે યથા યોગ્ય. જો હું એક વસ્તુ બહુ સાચી કહી દઉં, ઘણી વાર એવું નથી કે કેવળ સંતાનો જ આવું મા બાપને હેરાન પરેશાન કરે છે, કંઈક વિરોધાભાસ ક્યાંક જોવા પણ મળતો હશે. આવું જીવનમાં બને છે, કોઈક મા બાપ પણ કોઈક કારણસર, કોઈક થર્ડ વ્યક્તિના કારણે, ઘણા કિસ્સાઓમાં દીકરા કે દીકરીના કારણે, ઘણા કિસ્સામાં વહુના કારણે, ઘણા કિસ્સામાં જાયદાદ પ્રોપર્ટી કોઈના ચડાવવાને કારણે કે કંઈ પણ કારણે કદાચ બાળકને પણ એ પરેશાન કરતા હોય. આપણે વન વે ક્યાંય એવી આપણા ગ્રંથમાં પણ વાત નથી કરી, શાસ્ત્રમાં પણ નથી કરી, તેમ છતાં પણ આ બરાબર મારો વર્ડ સાંભળી લો, હું એમ કહું મા બાપ પરેશાન કરતા હોય તેમ છતાં પણ તમારે તેમના માર્ક નથી કાઢવા, તમારે શ્રેષ્ઠ બાળક પુત્ર બનવાનું છે. અને ઈશ્વરના ગુનામાં ના આવીએ ને અને પૂર્વજોના ગુનામાં ના આવીએ ને, એટલી હૃદયની નિષ્ઠાથી, એટલા સ્વચ્છ હૃદય મા બાપનો આદર કરવાનો, એ તમને દુત્કારે કે કંઈ પણ સજા આપે કે કંઈ પણ કરે. તેમ છતાં પણ શાસ્ત્રમાં એવું કહ્યું છે, ક્યારેક વાત નીકળી તો હું કહી દઈશ, એના માટે પણ કહ્યું કે શાસ્ત્ર એમ કે ત્રણ વ્યક્તિના ક્યારેય દોષ ના કાઢવા, નહીં તો જીવનમાં મોટામાં મોટો દોષ લાગે છે, તો કે દેવનો દોષ ક્યારેય ના કાઢાય, આ જાણી અને સમજી લેજો, ગુરુનો દોષ ક્યારેય ના કાઢાય, આ પણ બરાબર જાણી લેજો, અને માતા પિતાનો દોષ ક્યારે પણ ના કાઢાય, હોય તો પણ ના કાઢાય. આ જીવનનું સત્ય છે, સમજવું પડે, જાણવું પડે. હું એમ કહું છું કે એ કરે પરેશાન છતાં પણ તેમનો દોષ કાઢવાનો નથી, આપણે માણસ છીએ, આપણે ભગવાન નથી, બે મિનિટ માટે આપણને કઈ વસ્તુ બને, એકબીજાની જોડે આપણે ઊંચ નીચ વાત કરી લઈએ, પણ એ બે મિનિટ, તેમનાથી આપણા મનમાં તિરસ્કાર, તેમનો આદર ના રહે, તેમના માટે આપણે કોઈ આવું વેરઝેર થાય, આવું ક્યારેય વિચારવું નહીં. એ કંઈ પણ કરે, સંજોગો કંઈ પણ હોય, પણ આપણે એક આદર્શ વ્યક્તિ બની, આદર્શ દીકરા કે દીકરી બની તેમની સેવા કરવી જોઈએ. હવે ભાઈએ વાત બીજી પૂછી કે પછી આપણે કંઈ કરીએ છે, ચોક્કસ જે લોકો તેમની હાજરીમાં આપણે આ બધું કરવા છતાં માતા પિતા કદાચ નારાજ રહે, તો અંતરથી નારાજ નહીં હોય કેમ, તો કે એ એટલું એમનો અંતર આત્મા એવું જાણે, એ ભલે ના જાણે કોઈ બીજા સંજોગોના કારણે, પણ અંતર આત્મા તો જાણે છે કે આ દીકરા કે દીકરી એ મારું કંઈ બગાડ્યું નથી, મારું કંઈ લઈ નથી લીધું, મને કંઈ દેખાયું ખોટું છે પણ એણે કર્યું નથી, અને કદાચ એમને ભાસ ઓછો થાય કે ના થાય, પણ તમને તો ચોક્કસ એવી ખબર છે કે મેં વ્યક્તિગત રીતે કોઈ નુકસાન
નથી. બસ આટલું જે તમને ઈશ્વર એમ કે આવું ના કરાય, ઈશ્વરનો ભય રાખી અને આવી રીતે જીવન જીવો, કોઈ વાંધો નથી. દર્શક મિત્રો, આવા સચોટ અને માહિતીસભર વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનને પ્રેસ કરી અમારા નવા વિડીયો મેળવો.